जय स्वामीनारायण विद्यार्थी मित्रों, ऑनलाइन टीचिंग में हूँ इंग्लिश टीचर परेशभाई भगत आपको हार्दिक स्वागत करूँ छू। हवे आज एक नव फंक्शन, ए फंक्शन जे छे ए डिस्क्राइबिंग टाइम 12 आर्ट्स कॉमर्स सब्जेक्ट इंग्लिश। आज आपका टॉपिक छे डिस्क्राइबिंग टाइम। टाइम એટલે સમય, એટલે ડિસ્ક્રાઇબ મીન એટલે સમયનું વર્ણન કરવું, બરાબર? એટલે હવે જો બહુ સરળ રીત છે, 11માં બી ચલાવી જ છે આપણે, બરાબર? તો અહીંયા આગળ લેંગ્વેજ આઇટમ જે છે, બરાબર, એની અંદર વેન વેન કેવા વાય એસ એસ નો સુનર ધેન હાર્ટલી વેન बिफोर आफ्टर सेंस फॉर टिल अंटिल आज छे लैंग्वेज आइटम के समय वर्णन करे छे અને सेंस फॉर वेन बिफोर आफ्टर અને આ ઘણી પાછો આ જ અભ્યાસક્રમ જે છે પાછો એડિટિંગ માં આવવાનો બરાબર અમે જો એસ એસ છે નો સુના પછી ધેન જ આવે પછી હાર્ડલી વેન જ આવે એટલે આ જે છે એ સમય આ જે શબ્દો દેખાય છે તમને એ સમયનું વર્ણન કરે છે બરાબર હવે એસ એસ નો આપણે પ્રયોગ કરો છે એની પેટર્ન ને અહીંયા આગળ મૂકી છે એસ એસ વત્તા કર્તા વત્તા ક્રિયાપદ પછી અન્ય શબ્દ વાક્યની અનુસાર નો સુનર ડે હવે ડીડ જ નહીં આવે નો સુનર પણ હંમેશા ડીડ જ આવે ડીડ આપણે ખબર છે નિયમિત ટેન્સિસ માં આવી ગયું ડીડ આપણે વર્બ બને જ આવે કરતા ની જોડે કારણ કે ભૂતકાળ છે એટલે એ વર્બ બને મૂકવું પડે આપણે આગળ હાર્ડલી વત્તા હેડ વત્તા કરતા વત્તા વર્બ થ્રી હવે હેડ એટલે કે આપણે વર્બ થ્રી મૂકવું પડે પૂર્ણ ભૂતકાળ નો નિયમ લાગુ પડે અહીં આગળ બરાબર હાર્ડલી વત્તા હેડ વત્તા કરતા વત્તા વર્બ થ્રી વેન વત્તા અન્ય શબ્દો એટલે જે જે કહેવાય કે વાક્યને અનુરૂપ હવે અહીંયા આગળ જે છે એને અહીંયા આગળ કહેવાય હવે બીજી વાત બિફોર આફ્ટર વેન એ સાદર ભૂતકાળ વાય ચાલુ ભૂતકાળ ધ ભાઈ એ બતાવે છે ભાઈ પણ સમય સમયનો વર્ણન કરે છે જ્યારે ત્યારે જો આ હવે આફ્ટર કે બિફોર સિન્સ સિન્સ પણ એક સમય સુધી બરાબર એટલે આ જે છે ફોર ટી અન્ટિલ બિફોર આફ્ટર વેન આ ગોખી નાખવાનું છે જો એક માર્ક એવો છે તો બધા ફંક્શન આ ફંક્શન ની અંદર ખાસ તમારે ધ્યાન રાખજો આવી વસ્તુ પરીક્ષામાં છે કે ફોર મૂકે છે સિન્સ મૂકે છે હાર્ડલી ને વેન આવે બિફોર મૂકે છે આફ્ટર મૂકે છે આ પણ ફંક્શન ખબર નહીં પડે કે વખત કયું ફંક્શન છે આઇડેન્ટિફાઈ કરશું ત્યારે વાત છે બિફોર અને આફ્ટર ખબર નહીં પડે કાર વાત શું છે પણ જો તમે મગજમાં હોય કે મેં આટલા વર્ષ છે વેન વેન એવર વાય એસ એસ નો સુનર ધેન હાર્ડલી વેન બિફોર આફ્ટર સેન્સ ફોર ટી અન્ટિલ અને આ રચના જો આપણને ખબર હશે તો વાક્ય બનાવતા આવશે હવે અહીંયા આગળ છે જો વાક્ય બન્યું છે અને આપણે ઓળખ કરવી છે ફંક્શનની તો કેવી રીતના થાય સ્મિતા બેકઅપ બિફોર આવી ગઈ આ બિફોર જો બિફોર નીચે મેં અંડરલાઈન કરી સૂર્યોદય થતા પહેલા સ્મિતા જાગી ગઈ કારણ કે ભૂતકાળ આવે બેકઅપ એઝ સૂન એઝ ધ ઓફિસર લેફ્ટ ધ પ્લેસ ધ સ્ટાફ વોઝ વેઇટિંગ જ્યાં સુધી ઓફિસર જગ્યા છોડી નહીં ત્યાં સુધી સ્ટાફ છૂટો થયો નહીં હવે અહીંયા કહેવાય છે કે જો ભાઈ એસ એસ ગુલાબરાવ મહારાજા બિકેમ બ્લાઇન્ડ સિન્સ નાનપણથી જ ગુલાબરાવ મહારાજ અંધ બન્યા હતા બિકેમ બિકમ બિકેમ બિકમ
જો વર્બ 1 વર્બ 2 નું વર્બ 3 બોલું આ ભૂતકાળ લઈને જ આવે પાછો એ સેન્સ છે એવરીવન વિલ બી ઇન્ફોર્મ અબાઉટ વેન એવરી અહીં એમ છે એવરીવન વિલ બી ઇન્ફોર્મ અબાઉટ વેન ધ ચેક આઉટ ફ્રોમ ધ હોટલ એટલે જ્યારે તમને એ આગળ માહિતી આપવામાં આવે ત્યારે એ વિશે ત્યાર પછી હોટલ તમારે છોડવાની છે નો સુનર ધ ચાઇલ્ડ નો સુનર આવ્યું અહીંયા આગળ ધેન આવે નો સુનર ધ ચાઇલ્ડ ધેન મધર ટુક ધ ચાઇલ્ડ ઇન ધ લેક જ્યાં સુધી માતા એ બાળકના ખોળામાં ના લીધું ત્યાં સુધી રહી તો આ જે છે આ જે આટલા જે છે અને બહુ સિમ્પલ વસ્તુ છે તમે ઘેર બેઠા બેઠા દરરોજ એક ફંક્શન તૈયાર કરો 13 માર્ક છે એની અંદર હવે વાત એમ છે કે મેં એક્સરસાઇઝ લખવાની નોટબુકની અંદર કીધેલી ટેક્સ્ટબુકની અંદર ગ્રામર સરસ નોટ બને બધા આ સમાન મેં અહીંયા જે શીખવાડી છે એ પ્રમાણે બધાની નોટો આવે છે અને એમાં સારી નોટો પણ છે અને બહુ વ્યવસ્થિત નોટો બને દીધી છે પણ એક્સરસાઇઝ મોટે ભાગે કરી નથી હું તમને કહેતો હતો કે વોકેબ્યુલરીની અંદર જે આવે એટલે જે પ્રેક્ટિસ આવે એ નક્કી કરવાની મોટે ભાગે ગ્લોસરી લખી છે અત્યારે મેં તપાસ તમારી નોટો ક્વેશ્ચન આન્સર શોર્ટ નોટ બરાબર એટલે કેવાની એક્ટિવિટી નથી કરવાની પણ એની અંદર જે આખું ગ્રામર એની અંદર છે જેમ જેમ ટોપિક ચાલે છે પાઠ ચાલે છે એટલે આ ટોપિકો ગ્રામરના અંદર ગ્રામર એડ કરવાનું છે ગ્રામર તો ખાસ લખવાનું છે બરાબર તો એક વાર ફરી વાર બોલી દઉં છું અને નોટ અધૂરી ના બનાવતા જે અહીં સૂચન આપેલું એ પ્રમાણે નોટ બનાવજો બહુ સરસ નોટો અમુક વિદ્યાર્થીને બહુ આમ અક્ષર બી સરસ અને ગણતરી ઇન્ડેક્સના ઠેકાણા નથી એક વિદ્યાર્થી કોણ ગમે તે હોય 11મો નોટ એમ મને આપી ગયો છે બરાબર એટલે 11માં જે ચલાવ્યું હતું ને હજી ડબલ્યુએસ તમે ચલાવ્યું નથી ફંક્શન જ ચલાવે છે તો ડબલ્યુએસ મારું અંદર છે બરાબર ડાયરેક્ટ ઇન ડાયરેક્શન મેં ચલાવ્યું નથી એને મારમાં તો વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રાઇબ ટાઈમ સમય વર્ણન લેંગ્વેજ આઇટમ્સ ધેન વેનેવર વાય એસએસ નો સુનર ધેન હાર્ડલી ધેન બિફોર આફ્ટર સિક્સ ઓર કે અંતે એસ સુનર સત્તા કરતા વત્તા ક્રિયાપદ નો સુનર ધેન વત્તા કરતા વત્તા વર્બ 1 ધેન હાર્ડલી જોડે હેડ આવે હા નો સુનર જોડે ડીડ આવે એની જોડે ધેન આવે બરાબર હાર્ડલી જોડે હેડ આવે અને જોડે ધેન આવે આટલું યાદ રાખવાનું છે અને બહુ નાનું ફંક્શન હતું બરાબર બહુ આની અંદર જે છે લેંગ્વેજ આઇટમ ડિસ્ક્રાઇબ ટાઈમ છે ને એ મોટે ભાગે છે ને આઈડેન્ટિફાઈ કરે છે જોઈન્ટ સેન્ટેન્સમાં ક્યારે કમ્પ્લેક્સ ઇમેજ મટીરિયલ હોય બરાબર હવે જ્યારે રિવિઝન કરાવશું ત્યારે આને તમને વાક્ય આપીશ રિવિઝનમાં મારો તમે જ્યારે અહીં આવતા રિવિઝન વાત કરાવવા છે કેવી રીતના કે 5 મિનિટના વાક્યમાં હું ચલાવ્યા છે મેં એ ફંક્શન એ તમારે મને અહીંયા ઓળખી બતાવવા પછી એ 5 વાક્ય થઈ જાય પછી 5 વાક્ય જોઈન્ટ સેન્ટેન્સ દરેક ફંક્શનના અને રિસ્પોન્ડ સેન્ટેન્સ બરાબર એટલે એક સાથે ત્રણ વસ્તુ થાય તો વિદ્યાર્થી મિત્રો આજે આની સાથે પીક મોકલું એ પણ ઉતારી લેવા છે નોટબુકની અંદર અને બીજું નેક્સ્ટ ટાઈમ હવે નાનું ફંક્શન બીજું આવું એક લઈ લેજો બરાબર એટલે ઘેર તૈયારી કરજો જય સ્વામી